गुड मॉर्निंग टू ऑल. इन द हीट ट्रांसफर सब्जेक्ट वी आर डिस्कसिंग यूनिट नंबर 2 कंडक्शन एंड प्रीवियसली वी डिस्कस व्हाट इज द मेन 3 मोड ऑफ हीट ट्रांसफर एंड आंसर इज दैट conduction, convection and radiation. So first mode conduction we discuss. So how can it be defined as? So conduction may be defined as it transfer to heat from one part of body to another part of body which is contact in physical contact. Okay, so in that types of substance more heat transfer, it is called mode of heat transfer is called conduction. And mainly for this chapter we consider the conduction is always mainly occurs in solid substance only. Okay, so we discussing here over detailed study about the conduction. So one another definitions can also be referred as that it is the mode of heat transfer in which heat flow through the material mediums occurs without actual migration of particle. Migration that means transfer here, jahan pe molecules ka transfer nahi hota hai, but the molecules is getting energy and it is vibrated and it is transfer the energy to the another molecules and transfer similar to the another molecules. So this process is carry out and then the mode of heat transfer is occurs. Then we discuss the steady state and unidirectional heat transfer. So then after our main today's topic is that Fourier's law for heat conduction. So Fourier's law of heat conduction that means yahan pe jo heat transfer hota hai wo mainly applicable on the Fourier's law. फूरियर्स लॉ के हिसाब से ही हीट कंडक्शन होता है. सो व्हाट इज द फूरियर्स लॉ एंड डिस्क्राइब इट, इट इज़ अ इम्पोर्टेंट क्वेश्चन फॉर द जेटी एग्जामिनेशंस. सो द फिजिकल लॉ गवर्निंग द ट्रांसफर ऑफ हीट थ्रू अ यूनिफॉर्म मटेरियल. अ यूनिफॉर्म मटेरियल कंसिडरिंग हियर दैट मीन्स यहाँ पे मटेरियल क्या होना चाहिए, यूनिफॉर्म एट एनी पर्टिकुलर पॉइंट. Any point or any cross section area, the size or the shape or the anything expecta for the about the molecules, so it is uniform. Material kya hona chahiye, uniform, ek sarko ho chahiye material. Okay, so Fourier's law state that rate of heat flow definition na words ane ena mathematical statement par dhyan aapiye. तो रेट ऑफ हीट फ्लो दैट इज क्यू. क्यू ने शूँ कही सके, क्यू इज द रेट ऑफ हीट ट्रांसफर अथवा तो हीट फ्लो बाय कंडक्शन. हियर हीट ट्रांसफर थाय छे बट साना आधारे, बाय द कंडक्शन थ्रू अ यूनिफॉर्म मटेरियल. यूनिफॉर्म मटेरियल एक सरखू मटेरियल होय तो एना अंदर हीट ट्रांसफर थतुं होय त्यारे शूँ होय छे, इट इज डायरेक्टली प्रपोजनल टू. प्रपोजनल एट प्रपोजनालिटी कॉन्स्टंट. ओके, समप्रमाणता चिन्ह टू ध एरिया नॉमिनल टू ध डायरेक्शन ऑफ हीट फ्लो. आ लाइन ने अपने डिस्क्राइब करिए तो शू थे, हीट फ्लो को समप्रमाण में हो तो कि हीट फ्लो जे ज्या थतु हो एरिया समप्रमाण में हो. बराबर, जे दिशा में हीट ट्रांसफर थतु हो एरिया समप्रमाण में हो. बराबर, हीट ट्रांसफर एट्ले कि हीट ट्रांसफर को समप्रमाण में हो तो जे दिशा में हीट ट्रांसफर थतु होना एरिया समप्रमाण में होने एंड द टेम्परेचर ग्रेडियंट इन द डायरेक्शन ऑफ हीट फ्लो. अने टेम्परेचर ग्रेडियंटना समप्रमाण में हो. नवो वर्ड्स अँ कि टेम्परेचर ग्रेडियंट शू है, टेम्परेचर ग्रेडियंट एट्ले कि डी टी अपोन डी एन. टेम्परेचर ग्रेडियंट शू काम कहम कि टेम्परेचर ए डी टी अपॉन डी एन. तो डी टी अपने बदा कैरेक्टर ने वन बाय वन अपने समझीशू
તો ડીટીનો મતલબ શું થાય, ટી હોય એટલે ટેમ્પરેચર થાય, પણ ડીટી એટલે શું, ચેન્જ ઇન ટેમ્પરેચર, ચેન્જ ઇન ટેમ્પરેચર ડિવાઈડ બાય એન, એટલે કે અહીંયા લઈએ છે ડિસ્ટન્સ, બરાબર, અહીંયા શું લઈએ છે ડિસ્ટન્સ મેજર ટ્રાવેલ બાય ધ હીટ ટ્રાન્સફર રેટ, બરાબર, એટલે કે હીટ ટ્રાન્સફરથી થતું ડિસ્ટન્સ કેટલા ડિસ્ટન્સ સુધી જાય છે, એરિયા પ્લસ પાછું એનું ડિસ્ટન્સ. તો ડીએનનો મતલબ શું થાય છે, ચેન્જ ઇન અ ડિસ્ટન્સ, એટલે કે ટેમ્પરેચર ગ્રેડિયન્ટ ઇટ મે બી ડિફાઇન્ડ એઝ અ ચેન્જ ઇન અ ટેમ્પરેચર વિથ રિસ્પેક્ટ ટુ ચેન્જ ઇન અ ડિસ્ટન્સ. ઓકે, તો ઇટ ઇઝ ધ રેટ ઓફ ચેન્જ ઓફ ટેમ્પરેચર વિથ ડિસ્ટન્સ મેઝર્ડ ઇન ધ ડાયરેક્શન ઓફ હીટ ફ્લો, ઇટ ઇઝ કોલ્ડ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ. ટેમ્પરેચર ગ્રેડિયન્ટની ડેફિનેશન આવી રીતે થશે, ઇટ ઇઝ ધ રેટ ઓફ ચેન્જ ઓફ ટેમ્પરેચર, રેટ ઓફ ચેન્જ ઓફ ટેમ્પરેચર વિથ રિસ્પેક્ટ ટુ ડિસ્ટન્સ મેઝર્ડ ઇન ધ ડાયરેક્શન ઓફ હીટ ફ્લો, ઇટ ઇઝ કોલ્ડ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ, બરાબર, એટલે કે ડીટી અપોન ડી. તો આ ઇક્વેશન આપણે મેથેમેટિકલી લખીએ તો શું થશે, તો મેથેમેટિકલી ફોર ધ ફ્યુરિયર્સ લો ઓફ હીટ કન્ડક્શન ફોર અ સ્ટેડી સ્ટેટ મટીરિયલ અથવા તો સ્ટેડી સ્ટેટ હીટ ફ્લો ગીવન બાય ક્યુ ચલે છે એ બ્રેકેટમાં માઇનસ ડીટી અપોન ડીએન. તો અહીંયા એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન એ થાય છે કે માઇનસ શું કામ આવે છે, વાય હિયર વિટ બ્રેક ડાઉન ધ નેગેટિવ સાઇન, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ નેગેટિવ સાઇન. ચાલો તો એનું કન્ફ્યુઝન દૂર કરીએ. તો સૌથી પહેલાં માઇનસ એટલે કે ઓછું થતું હોય એવું લાગે છે, બરાબર, માઇનસ એટલે નેગેટિવ સાઇન. હવે આપણે ડીટી અપોન ડીએનને ધ્યાનમાં લઈએ તો ત્યાં આગળ માઇનસ સાઇન છે. માની લો કે કોઈ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર ડિસ્ટન્સ ઉપર ટેમ્પરેચર છે 50 ડિગ્રી. હવે માની લો કે 5 મીટરની રેન્જ ઉપર ડિસ્ટન્સ છે 5 અને ત્યાં છે મારું ટેમ્પરેચર એ છે 50 ડિગ્રી, જે શરૂઆતમાં મારે 50 ડિગ્રીથી હીટ ફ્લો કરાવવાનું છે, બરાબર, મારે કોઈ પણ વસ્તુને 50 ડિગ્રી હીટ ફ્લો કરાવવાનું છે. તો 0 મીટર પર એનું ટેમ્પરેચર છે 50 ડિગ્રી, તો 5 મીટર પર ટેમ્પરેચર શું 50 ડિગ્રી હશે? નહીં, કારણ કે ટેમ્પરેચર અહીંયા આપણે લઈએ છીએ સ્ટેડી સ્ટેટ, કારણ કે કોન્સ્ટન્ટ આપણે શું વાત કરીએ છીએ, સ્ટેડી સ્ટેટ હીટ કન્ડક્શન. આપણે કોઈ પણ ટેમ્પરેચર લઈએ ફિક્સ કરી દેવાનું, બરાબર, એટલે સ્ટેડી સ્ટેટ ટેમ્પરેચર માની લો કે 50 કે 60 કોઈ પણ ડિગ્રી હોય, 50 ડિગ્રી સેલ્સિયસ પર આપણે જ્યારે હીટ ફ્લો કરાવીએ છીએ ત્યારે 0 મીટર પર 50 હોય તો ટેમ્પરેચર ફિક્સ છે, પરંતુ ડિસ્ટન્સ વધતું જાય છે, બરાબર, માની લો કે 2 મીટર, 5 મીટર, 10 મીટર, તો 2 મીટર પર ટેમ્પરેચર કંઈક અલગ હશે, 5 મીટર પર અલગ હશે, 10 મીટર પર કંઈ અલગ હશે, બરાબર. તો ટેમ્પરેચરની સાથે શું થાય છે, ડિસ્ટન્સ વધે છે, ટેમ્પરેચર એમ જ રહે છે પરંતુ ડિસ્ટન્સ વધે છે. તો એ જ વેલ્યુ આપણે અહીંયા સમીકરણ ઇક્વેશનની અંદર મૂકીએ તો ટેમ્પરેચર 50 છે અને નીચે છેદમાં શું થાય છે કે એનું ડિસ્ટન્સ વધતું જાય છે, બરાબર, અંશ એમ જ રહે છે અને છેદ વધતો જાય છે, તો જવાબ શેમાં આવશે, નેગેટિવમાં. જેમ જેમ ડિસ્ટન્સ વધતું જશે તેમ તેમ આન્સર શું આવશે, નેગેટિવ, કારણ કે ટેમ્પરેચર વધતું નથી પણ ડિસ્ટન્સ વધે છે. ઓકે, સો હિયર રાઇટ ડાઉન ધ નેગેટિવ સાઇન, ઇટ મીન્સ એરિયા ડિસ્ટન્સ ઇઝ ઇન્ક્રીઝ બટ ધ ટેમ્પરેચર એઝ ઇટ ઇઝ, તેના લીધે એનો છેદ મોટો થતો જશે, એનું ડિવાઇડ છે એ આન્સરમાં મોટું થતું જશે, એટલે આન્સર શું મળતો જશે, નેગેટિવ. સો હિયર શું આવશે, નેગેટિવ સાઇન. તો 2.1 પછી આવશે 2.2 ઇક્વેશન. તો શું થશે, ઇફ યુ રિમૂવિંગ ધ પ્રપોઝનાલિટી, પ્રપોઝનાલિટી, સો વી હેવ ટુ પુટ ઓર વી હેવ ટુ રાઇટ સમ પ્રપોઝનાલિટી કોન્સ્ટન્ટ. તો પ્રપોઝનાલિટી કોન્સ્ટન્ટ શું આવશે અહીંયા, પ્રપોઝનાલિટી કોન્સ્ટન્ટ ઇટ ઇઝ અ કે. સો નેગેટિવ સાઇનને આગળ લઈ લઈએ તો શું થશે, ક્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ કે એ ડીટી અપોન ડી એન. હવે બધા જ પેરામીટરને 1 બાય 1 આપણે ડિફાઇન કરીએ તો શું થશે, હા, કે શું છે, તો કેનો મતલબ શું થાય છે, તો કે શું છે, હીટ ટ્રાન્સફરના સંદર્ભમાં પ્રપોઝનાલિટી કોન્સ્ટન્ટ આપણે આવે છે તો કેનો મતલબ થાય છે થર્મલ કન્ડક્ટિવિટી. અને થર્મલ કન્ડક્ટિવિટી શું છે તો તેના વિશે આપણે આગળ જોઈશું, આગળની થિયરી જ આવશે, બરાબર. તો ક્યુ શું છે, ક્યુ ઇઝ ધ રેટ ઓફ હીટ ટ્રાન્સફર ઇન વોટ, અહીંયા એનો યુનિટ છે વોટ,
હીટ ટ્રાન્સફર થાય છે પણ કયા યુનિટમાં, વોટમાં, બરાબર. અને બીજું છે એરિયા નોમિનલ ટુ ધ ડાયરેક્શન ઓફ હીટ ફ્લો, એરિયા શેમાં કન્સિડર કરવાનો, મીટર સ્ક્વેરમાં, બરાબર. એરિયાનો યુનિટ શું છે? મીટર સ્ક્વેર. ટી ટેમ્પરેચર્સ, ટી છે ટેમ્પરેચર, છે ટેમ્પરેચરને લેવાનું છે કેલ્વિનમાં, ટેમ્પરેચર એર કન્સિડર એઝ અ કેલ્વિન. એન્ડ એન શું છે? એન ઇઝ ધ ડિસ્ટન્સ મેઝર નોમિનલ ટુ ધ સરફેસ, અથવા તો ધ લેન્થ ઓફ કન્ડક્શન પાથ અલોંગ ધ હીટ ફ્લો ઇન મીટર, અને તે શેમાં લેવાની છે? મીટરમાં. એન શું છે? તો કે લેન્થ, કેટલા લેન્થમાં હીટ કન્ડક્શન થયું છે જ્યારે હીટ ફ્લો આપણે પાસ કરીએ ત્યાં, અને તેને શેમાં લેવાનું છે? એન એ મીટરમાં. અને બીજું જોઈએ તો ડીટી અપોન ડીએન આપણે શું કર્યું છે? ઇટ ઇઝ ધ રેટ ઓફ ચેન્જ, એટલે કે ઇટ ઇઝ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ, અને એની ડેફિનેશન શું છે? ઇટ ઇઝ ડિફાઇન્ડ બાય, ઇટ ઇઝ ધ રેટ ઓફ ચેન્જ ઓફ ટેમ્પરેચર વિથ ડિસ્ટન્સ મેઝર ઇન ધ ડાયરેક્શન ઓફ હીટ ફ્લો, ઇટ ઇઝ કોલ્ડ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ, અને તે શેમાં લેવાનું છે? ચાલો જોઈએ. તો ટીનો ટી ટેમ્પરેચર એટલે કે કેલ્વિન, કેલ્વિન બાય એન એટલે કે મીટર, તો કેલ્વિન બાય મીટર તેનો યુનિટ થશે. કે શું છે? કે ઇઝ ધ કોન્સ્ટન્ટ વેલ્યુ, અને પ્રપોઝનાલિટી કોન્સ્ટન્ટ છે, તો તેને કહેવામાં આવે છે થર્મલ કન્ડક્ટિવિટી. ઇટ ઇઝ ધ કેરેક્ટરિસ્ટિક પ્રોપર્ટી ઓફ મટિરિયલ થ્રુ વિચ ધ હીટ ફ્લો. તેનો મતલબ શું થાય? હીટ કન્ડક્ટિવિટી એટલે થર્મલ કન્ડક્ટિવિટી શું છે? ચાલો એને ડિફાઇન કરો. તો અહીંયા ઓવરવ્યૂ આપી દઈએ કે કે એ શું છે? કેરેક્ટરિસ્ટિક પ્રોપર્ટી ઓફ મટિરિયલ, એટલે કે મટિરિયલની કેરેક્ટરિસ્ટિક પ્રોપર્ટી બતાવે કે મટિરિયલ કેવું છે, મટિરિયલની અંદર શાનું બનેલું છે, મટિરિયલની ફિઝિકલ પ્રોપર્ટી કઈ છે, કેમિકલ પ્રોપર્ટી કયું છે, તેનું બોન્ડિંગ કયું છે, બરાબર. તો એ પ્રમાણે એની કેરેક્ટરિસ્ટિક પ્રોપર્ટી બતાવે છે. જેમ કે લોખંડ છે, તો લોખંડને ગરમ કરવું અને લાકડાને ગરમ કરવું, તો બંનેમાં તફાવત હશે ને, કારણ કે લોખંડ શાનું બનેલું છે? આયર્ન. ઇટ ઇઝ મેડ ફ્રોમ ધી આયર્ન, એટલે કે લોખંડ. તો એમાં ઘણા બધા મોલેક્યુલ્સ છે. જ્યારે વુડ, લાકડું છે, બરાબર, નેચરલ કમ્પોનન્ટ છે, બરાબર. તો એ બંને શું થયું? અલગ અલગ વસ્તુ, એટલે કે એની કેરેક્ટરિસ્ટિક બતાવે છે કે. સો કેની ડેફિનેશન અહીંયા આ રીતે થઈ શકે. અને બીજી ડેફિનેશન આગળ જોઈશું. કે શું છે? કે ઇઝ કેરેક્ટરિસ્ટિક પ્રોપર્ટી ઓફ મટિરિયલ થ્રુ હીટ ફ્લો, કે જેના અંદરથી હીટ ફ્લો થવાનું છે એ વસ્તુની પ્રોપર્ટી બતાવે છે, બરાબર. હજી એક વસ્તુ બાકી રહી ગઈ, નેગેટિવ સાઇન. સો નેગેટિવ સાઇન ઇઝ ઇનકોર્પોરેટેડ ઇન ઇક્વેશન 2.2 બીકોઝ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ ઇઝ નેગેટિવ. કેમ નેગેટિવ? જો અહીંયા બ્રેકેટમાં આપ્યું છે, સિન્સ વી ઇન્ક્રીઝ ઇન એન, આપણે ડિસ્ટન્સ વધારે છે, દેર ઇઝ ડિક્રીઝ ઇન ટી, તો ટીમાં શું થાય છે? ડિક્રીઝ, કારણ કે ટેમ્પરેચર તો આપણે કોન્સ્ટન્ટ જ લેવાનું છે, સ્ટેડી સ્ટેટ માટે આપણે જોઈએ છે. સો હિયર ટેમ્પરેચર ઇન્ક્રીઝ એન્ડ ધર ઇઝ ડિસ્ટન્સ, સોરી, ટેમ્પરેચર ઇઝ કોન્સ્ટન્ટ. સો વોટ હેપન હિયર? ઇન્ક્રીઝ ઇન એન, ડિસ્ટન્સ વધે છે એટલે ટેમ્પરેચર ઘટે છે. ઇન અધર વર્ડ્સ, ટેમ્પરેચર ડિક્રીઝ ઇન ધ ડાયરેક્શન ઓફ હીટ ફ્લો. જેમ જેમ હીટ ફ્લો થતું જશે એમ તેમ તેમ એનું ટેમ્પરેચર ઘટતું જશે. ઓલવેઝ માટે રિમેમ્બર કરવાનું, યાદ રાખવું, બરાબર. જેમ જેમ ડિસ્ટન્સ વધતું જાય તેમ તેમ ટેમ્પરેચર ઘટતું જાય. સર આવું ફરજિયાત હોય છે? ના, ઇટ ઇઝ ફોર સ્ટેડી સ્ટેટ ઓપરેશન ઓનલી. હવે ટેમ્પરેચર પણ માં જો વેરિએશન આવતું હોય, ટેમ્પરેચર પણ વધતું હોય, તો તેમાં પણ તેના માટે પણ અલગ કન્ડિશન હોય છે. ઇટ મેક્સ ધ હીટ ફ્લો પોઝિટિવ ઇન ધ ડાયરેક્શન ઓફ ટેમ્પરેચર ડિક્રીઝ એન્ડ ઇટ મેક હીટ ફ્લો પોઝિટિવ ડાયરેક્શન ઓફ ટેમ્પરેચર ડિક્રીઝ. તેનો મતલબ શું થાય છે? કે હીટ ફ્લો પોઝિટિવ ડાયરેક્શનની અંદર થાય છે. હવે ફુરિયર્સ લો ફોર સ્ટેડી સ્ટેટ યુનિડાયરેક્શનલ હીટ કન્ડક્શન ધેન બીકમ્સ, માની લો કે હવે મારું હીટ કન્ડક્શન માત્ર ને માત્ર એક જ દિશામાં થાય છે, એક જ દિશા એટલે કે યુનિડાયરેક્શનલ, એક જ દિશામાં. અને અહીંયા શું લઈએ છીએ આપણે? ઇક્વેશનની સરળતા માટે એક ડાયરેક્શન, કોઈ પણ એક લઈએ છીએ, એટલે કે એક્સ ડાયરેક્શન લઈએ છીએ. અહીંયા કોઈ પણ લઈ શકો, એક્સ વાય ઝેડ, બરાબર. પરંતુ ઇક્વેશન યાદ રાખવા માટે અને સરળતા માટે આપણે લઈએ છીએ એક્સ. તો અહીંયા શું થઈ જશે?
हीट ट्रांसफर एट्ले कि फूरियर लो प्रमाण हीट ट्रांसफर शू थे क्यू इज इक्वल टू माइनस के ए डी टी अपॉन डी एक्स एक्स क्या थी आवी गयो एक्स ए पण एक डिस्टन्स ज छे बराबर पण एन नी जग्या ए एन छे कोईपण डिस्टन्स छे परंतु अहींया जे डिस्टन्स छे ए शाना माटे छे यूनिडायरेक्शनल माटे सो एक्स इज शू एक्स शू छे एक्स इज यूनिडायरेक्शनल डिस्टन्स सो हवे आपणे शू करी शकीए मानी लो कि एरिया छे हीट ट्रांसफर रेट तेने आपणे कई रीते लखी शकीए जेम के एने हूँ कही दो क्यू बाय ए बराबर हीट ट्रांसफर पर यूनिट एरिया तेने शू कही दू छू स्मॉल क्यू बराबर अहीं कैपिटल क्यू शू छे इट इज अ रेट ऑफ हीट फ्लो अने तेने सेमा कंसिडर करवामां आवे छे वॉट में अने क्यू शू छे तो क्यू तो अहीं हीट फ्लक्स थई गयुं कारण के क्यू बाय ए हीट बाय एरिया हीट ट्रांसफर पर यूनिट एरिया एटले के शू थई जाय इट इज एन हीट फ्लक्स અને તેનો એકમ શું થશે ક્યુનો વોટ છે અને એરિયાનો મીટર સ્ક્વેર તો વોટ પર મીટર સ્ક્વેર બરાબર ફ્લક્સનો યુનિટ શું થશે વોટ પર મીટર સ્ક્વેર બરાબર બાકીના બાકીનું ઇક્વેશન એઝ ઇટ ઇઝ કે થર્મલ કન્ડક્ટિવિટી ટેમ્પરેચર બધું જ એઝ ઇટ ઇઝ અને ડેફિનેશન આપી છે હીટ ફ્લક્સની તો હીટ ફ્લક્સ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ અમાઉન્ટ ઓફ હીટ ટ્રાન્સફર પર યુનિટ એરિયા પર યુનિટ ટાઈમ તેને કહેવામાં આવે છે હીટ ફ્લક્સ અને ડિફાઇન કરવામાં આવે છે ક્યુ બાય એ સો હિયર કમ્પ્લીટ ફુરિયર્સ લો અહીંયા પૂર્ણ થાય છે બરાબર તો આ પ્રમાણે ફુરિયર્સ લો વર્તે છે